વેલકમ ટુ સિલ્વર સ્પૂન હીરુઝ કિચન। આજે ખૂબ જ ટેસ્ટી અને કંઈક નવીન જ સ્વાદવાળી અને એકદમ ફટાફટ બની જતી એવી 10 મિનિટની અંદર બની જતી એવી આ ખીચડી નવીન બનાવવાના છીએ। મિત્રો, આ ખીચડી છે મેથીની ખીચડી અને તમે આ બનાવશો તો હું ગેરંટી આપું છું કે તમે અઠવાડિયામાં એક વખત જરૂરથી આ ખીચડી બનાવવાનું પસંદ કરશો જ। એવી ચટાકેદાર, મજેદાર, સરસ તીખી એવી આ ખીચડી બને છે। રેસીપી શરૂ કરતા પહેલા તમને મારી રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે આવી રીતે નવી ટેસ્ટી રેસીપી અપલોડ કરું ત્યારે તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે। તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ સરસ ટેસ્ટી, ચટાકેદાર, મજેદાર એવી મેથીની ખીચડી, તે પણ નવા સ્વાદ સાથે। સૌ પ્રથમ આપણે ચણાની દાળ લેશું 1/3 કપ, ચોખા લઈશું 2 વખત 1/3 કપ, તુવેરની દાળ લેશું 1/3 કપ, પછી આપણે તેની અંદર સિંગદાણા લેશું 1/3 ના અડધા। તમે મિત્રો, મેં અહીં 1/3 કપ લીધેલો છે, તમે કોઈ પણ બાઉલ, વાસણ સેટ કરી શકો છો અને તેનું અડધું આ સિંગદાણા લેવાના છે। હવે આપણે આ બધાને સરસ ધોઈ લેશું 2 થી 3 વખત। તો ફ્રેન્ડ્સ, આપણે સરસ 3 વખત બધી વસ્તુને ધોઈ લીધેલું છે। હવે આપણે તેની અંદર પાણી ઉમેરીશું। તો આપણે જે પણ વાસણ કે કપ લીધો હોય તેનું ડબલ પાણી લેવાનું છે। તો આપણે ચણાની દાળ, તુવેરની દાળ અને 2 વખત ચોખા, એટલે કે જે આપણે આ કપ લીધો હતો તે 4 વખત લીધેલું। મગફળીના દાણાને આપણે ગણવાના નથી। તો આપણે આ જ વાસણથી 8 વખત પાણી લેશું। અને આ આપણો 8મો કપ, અને આને આપણે પલળવા રાખવાનું છે। આમ હલકું જ સેજ એવું દબાવવાનું છે। તો આમ આપણે 2 કપ મેથી લેવાની છે। સરસ તેને આવી રીતે ફૂંકા બીટી લીધેલા છે। તો ફ્રેન્ડ્સ, મેથી સરસ ઝીણી સમારી લીધેલી છે, તેને આપણે ચાળણીમાં લઈ લેશું અને સરસ વોશ કરી લેવાની છે। પછી આપણે આવી રીતે મીડિયમ કળીવાળું લસણ, લીલું લસણ લઈશું। 8 કળીવાળું લીલું લસણ છે અને તેને સરસ સાફ કરી ઝીણું સમારી લેશું। તો ફ્રેન્ડ્સ, આપણે લીલું લસણ સરસ ઝીણું સમારી લીધેલું છે। 2 તીખા લીલા મરચાંને પણ ઝીણા સમારી લીધેલા છે। 2 તમાલપત્ર, 2 લવિંગ, 1 બાદિયા, તજનો ટુકડો, 7 થી 8 મરી અને 2 સૂકા લાલ મરચાં લીધેલા છે। અને સાથે આપણી મેથી પણ સરસ નીતરી ગઈ છે અને જે આપણે બધું પલાળ્યું હતું તેની 20 મિનિટ થઈ ગઈ છે। તો હવે આપણે બધી પ્રિપેરેશન થઈ ગઈ છે, તો ખીચડી વઘારી લઈએ। તો ફ્રેન્ડ્સ, કુકર આપણે લઈ લીધેલું છે અને તેની અંદર આપણે ઘી ઉમેરીશું। મિત્રો, સરસ આવું ઘી તમારે બનાવવું હોય માખણમાંથી તો કેવી રીતે બનાવવું તેની રેસીપી આપણે અપલોડ કરી લીધેલી છે। તો લિંક તમને અહીં આઈ બટન ઉપર મળી જશે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે। 2 ચમચી મોટી ભરીને થીનું ઘી લેવાનું છે અને ગેસની ફ્લેમ ઓલરેડી ચાલુ કરી લીધેલી છે। તો ઘીને આપણે ગરમ થવા દેશું। તો ફ્રેન્ડ્સ, ઘી આપણું ગરમ થઈ ગયું છે, ગેસની ફ્લેમ સ્લો કરી લેશું અને તેની અંદર 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરવું। સરસ આવી રીતે તતડે એટલે તેની અંદર આપણા ખડા મસાલા ઉમેરી દેશું। અને સરસ હલાવી લેવું। પછી તેની અંદર આપણે લીલું લસણ ઉમેરીશું અને લીલા મરચાં સહિત ઉમેરી દેવું। તેને પણ આપણે મિક્સ કરી લેશું।
પછી જે કપથી આપણે બધી દાળ ને બધું લીધું હતું તે જ કપથી આપણે લીલા વટાણા ઉમેરી દઈશું. ફ્રોઝન કે લીલા તાજા કોઈ પણ તમે લઈ શકો છો. સરસ મિક્સ કરી લેવું. વટાણા મિક્સ કરી તેની અંદર આપણે ઝીણી સમારેલી મેથી પણ ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લેવું. ગેસની ફ્લેમ હજી સ્લો જ છે, તો તેને આપણે હવે મીડિયમ કરી લેવી. પછી આપણે તેની અંદર હળદર ઉમેરીશું, 1/2 ટીસ્પૂન અથવા તો કેવી સ્ટ્રોંગ છે તેના પર આધાર રાખે, અને મિક્સ કરી લેવું. મિત્રો, બહુ જ સરસ સુગંધ આવી રહી છે. જરૂરથી ઘરે ટ્રાય કરવા જેવી આ ખીચડી છે. બધાને મજા પડી જશે અને નવીન સ્વાદ આવશે. મિક્સ કરીને આપણે પાણી સહિત જ આપણે જે ખીચડી પલાળી હતી તે ઉમેરી દઈશું. મિત્રો, તમે આમાં મગની દાળ પણ ઉમેરી શકો છો. મેં અહીં મગની દાળને અવોઇડ કરી છે આજે. અને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી લેવી. સાથે આપણે મસાલા કરીશું જેથી પાણી પણ ભેગું ગરમ થતું જાય. ધાણા જીરું ઉમેરીશું, 2 ટીસ્પૂન. મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ અથવા તો 2 ટીસ્પૂન. પણ બધાના મીઠા પણ અલગ અલગ હોય છે એટલે ધ્યાનથી ઉમેરવું. સરસ મિક્સ કરી લેવું. તમે અહીં ડુંગળી પણ ઉમેરી શકો છો, લીલી ડુંગળી અથવા સૂકી ડુંગળી. બીજા વેજીટેબલ પણ તમે ઉમેરી શકો છો. અહીં આપણે લાલ મરચું એટલે કે પાવડર નથી ઉમેરવાનો, ભૂકી નથી ઉમેરવાની. આવી રીતે આપણે યલોઈશ જ રાખીશું. અને હવે પાણી આપણે ઉકળી જાય ત્યાં સુધી રાહ જોવાની છે. તરત જ બંધ નથી કરી દેવાનું કુકર. મિત્રો, આપણું આ પાણી ઉકળે ત્યાં સુધીમાં બીજું આવી રીતના 4 વખત પાણી લઈને બીજા વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દેવું, જેથી બંને ફટાફટ આપણું સાથે કામ થઈ શકે. તો મેં અહીં જે આપણી ખીચડી પલાળી હતી તે જ બાઉલમાં ગરમ કરવા મૂકી દીધેલું છે. આવી રીતના 1/3 કપ 4 વખત. પછી આપણે તેની અંદર ઉમેરીશું પતંજલિનો સબ્જી મસાલો. આવી રીતે 1 ટીસ્પૂન. પાણી ઉકળી જાય પછી જ ઉમેરવાનું છે. સાથે જે આપણે આ ગરમ પાણી કર્યું તે પણ ઉમેરી દઈશું. ટોટલ આપણે 3 ગણું પાણી ઉમેર્યું કહેવાય. અને બધું સરસ મિક્સ કરી લેવું. તો આપણે આવી રીતે બધું મિક્સ કરી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ફાસ્ટ ફ્લેમ પર 3 સીટીથી પ્રેશર કૂક કરવાનું છે. ફાસ્ટ ફ્લેમ પર 3 સીટીથી પ્રેશર કૂક કરી લીધેલું છે. પ્રેશર નેચરલી રિલીઝ થઈ ગયું છે. ખોલી લેશું તો તમે જોઈ શકો છો મસ્ત આપણી ખીચડી બિલકુલ રેડી છે. તો આપણે સરસ મિક્સ કરી લેશું. તો એકદમ સરસ આપણી ખીચડી બિલકુલ રેડી છે. જો તમારે છૂટી છૂટી કરવી હોય તો તમે 2.5 ગણું અથવા તો 2 ગણું પાણી ઉમેરી શકો છો. પણ ખીચડી અમને થોડીક લચકા પડતી જ ભાવે છે એટલે આવી રીતના કરેલી છે. તમે જોઈ શકો છો આખું ઘર સરસ સુગંધ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આપણી મસ્ત ટેસ્ટી એવી મેથી ખીચડીને સર્વ કરી લેશું. તો આપણી ગરમા ગરમ ખીચડી ઉપર આવી રીતે ઘી રેડીને સર્વ કરીશું. ઓલરેડી આપણે ઘીમાં જ વઘાર કરેલો છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને મારી આ સરસ ટેસ્ટી નવીન મેથીની ખીચડી જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આવી સરસ મેથીની ખીચડી જરૂરથી ઘરે બનાવી શકે. સો ફ્રેન્ડ્સ, રેસીપીમાં આટલું જ. હવે નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો. થેન્ક યુ.